આ દેવી શક્તિ છે બેનપણી કોણ તો બેનપણી જે રીત રહું તમે ભાઈબંધની જે રીત રાખો તો હું મેરડી ભાઈબંધ જે રીત રહું નજર લાગે આમ કોઈ કદાચ તમે ગાડી બાડી લાયા હોય ને કોઈ ઝેરીલો માણસ નજર લગાડે ને તેના ડોરા કાલ લઉં એ મેરડી છું નજર ના લાગો તો બીજી તો વાત છોડો ને જેને મેરડી મળી જાય એને નજર ના લાગવા દો તો પછી આવા દેવથી પીવાનું બોલાવો તમે શું દેવનું બગાડ્યું છે બધું કશું લઈ લીધું છે ખાલી તમે રાજ સ્વીકાર કરવાનો જો તમારી માતાનો પર વિશ્વાસ હોય ને કે મારા ઘેર મારી મેલડી બેઠી છે મારી ચામુંડા બેઠી છે કોઈ મને નડે નહીં તો કોઈ નડવાય ના દે પણ આવો એક ભાવ આલવો પછી રોજ